સંબંધ ઓળખાણને સમજી લીધી, એકબીજાને ઓળખીએ. કેમ છો? જોડે બેસીએ, ચા પીવાની, નાસ્તો કરવાની, હસવાની, પિક્ચરો જોવા જવાની, પાર્ટીઓ કરવાની. આ એક જે ઘટના છે એને આપણે સંબંધ સમજી લીધું. આપણે તો સંબંધ એટલે એકબીજામાંથી શું વસૂલ કરી લઈએ, આપણો સ્વાર્થ સાધવાની જગ્યા નહીં. એનાથી તો આપણે માઇલો દૂર નીકળી ગયા. જે વડીલોએ સંબંધને સમજ્યો તો આપણે તો વ્યાખ્યા સુધી ના પહોંચ્યા. ફના થઈ જવાનું, ખતમ. એકબીજા માટે ખતમ થઈ જવાનું, કશું ના બચે આપણા તો. ચાલ તું સાવ બદલાઈ જવો જોઈએ, તું સાવ તોય ન માને એવો બની જાય ત્યાં સુધી હું તારી સાથે છું. તું મજબૂત થા, તારા ચહેરા ઉપરનો આનંદ કોઈ દિવસ બિલકુલ ઘટે નહીં, ખુશખુશાલ રે. ચારે બાજુથી વિકાસના ચડતીના પગથિયા તું ચડતો જા, પાછું વાળીને પણ મારી તરફ ના જોતો. ઈશ્વર કરે ને તારી પાંખોમાં એ તાકાત આવે કે તું ઉડતો ઉડતો એ ઊંચાઈ પ્રાપ્ત કરે કે મારી દ્રષ્ટિ તને જોઈ ના શકે. માત્ર દુઆઓ વરસાવવાની, માત્ર શુભેચ્છાઓ વરસાવવાની, અને એને પૂરી કરવા માટે આપણા તરફથી એડી ચોટીનું જોર લગાવી દેવાનું. લેવાની વાત તો દૂર છે, વિચાર સુદ્ધા ના આવે. અરે પેલો શબ્દ હતો ને, તું તો મારો પોતાનો છું, તારી પાસેથી લેવાય? મળીએ કે છૂટા પડીએ એ ભાગ્યના હાથમાં છે, પણ મળીએ કે રડીએ ત્યારે પણ આંખો રડી ઉઠે. આખા વ્યક્તિત્વ એકબીજાથી ખીલી ઉઠે. એક જણ આખે આખો ઠલવાઈ જાય, પ્રેમમાં ભીંજાઈ જાય. એક જણ પ્રેમ મેળવીને શૂન્ય થઈ જાય. આટલો બધો પ્રેમ. અને એક જણ પ્રેમમાં નીચોવાઈને શૂન્ય થઈ જાય. नहीं, दो जिस्म एक जान है हम बने तुम बने एक दूजे के लिए. આવું પ્રેમીઓનું ગીત છે ને? નહીં, આ દરેક સંબંધનું ગીત છે. દરેક સંબંધની જો વ્યાખ્યા આપવાની હોય, આનાથી સુંદર કઈ હોય? આપણે બન્યા છીએ જ એકબીજા માટે, અને એકબીજા માટે આપણાથી જે કંઈ થઈ શકે
એ કરીએ, ગણીએ નહીં. બસ આ છે સંબંધ. છે આપણી વ્યાખ્યાઓમાં ક્યાંય, વર્તનમાં ક્યાંય, વ્યવહારમાં ક્યાંય. આપણે તો આપણને શરમ આવવી જોઈએ જ્યારે જ્યારે આપણે કહીએ કે અમે સંબંધી છીએ, કે અમારે સંબંધ છે. આપણને શરમ આવવી જોઈએ.